જય શ્રી કૃષ્ણ. ચાલો આજે આપણે એકદમ ઊંડાણમાં ઉતરીએ. ક્યાં જઈ રહ્યા છીએ? ગુજરાતમાં અમરેલી જિલ્લો અને ત્યાં બાબરા તાલુકામાં આવેલું એક નાનકડું ગામ ધરાઈ. ધરાઈ. હમ આપણી પાસે જે સ્ત્રોતો છે ને હમ એક એવી વાર્તા કહે છે જેમાં ઇતિહાસ છે, શ્રદ્ધા છે અને એક ચમત્કાર પણ છે. બરાબર. પણ આપણે એ સમજવું છે કે કેવી રીતે એક વ્યક્તિની શ્રદ્ધા આખા ગામની ઓળખ બની જાય છે. શ્રી બાલમુકુંદ હવેલી કેવી રીતે બની અને ધરાઈ નામ એ આવ્યું ક્યાંથી? ખબર છે આમાં સૌથી મજાની વાત શું છે? આ સૌરાષ્ટ્રની ધરતી છે ને એ આવી ગાથાઓથી ભરેલી જ છે. દરેક જગ્યા પાછળ કોઈક ને કોઈક ઇતિહાસ છે. સાચી વાત છે. પણ ધરાઈની આ વાત ખાસ છે કારણ કે એ બતાવે છે કે કેવી રીતે એક એમ કહીએ કે આકસ્મિક ઘટના શ્રદ્ધાની નજરે જોતા એક દૈવી સંકેત બની જાય છે. બરાબર. તો ચાલો શરૂઆતથી શરૂ કરીએ. આપણા સ્ત્રોતો આપણને સીધા લઈ જાય છે ઈસવીસન 1616માં દિલ્હીના સમ્રાટ જહાંગીરના સમયમાં. હા, એ જરા નવાઈ લાગે એવું છે. એક નાનકડા ગામની વાર્તા અને શરૂઆત સીધી દિલ્હીના સમ્રાટથી. ત્યારે ત્યાં શું ચાલી રહ્યું હતું? જુઓ, એ સમયે મુઘલ સામ્રાજ્ય અને રાજપૂત રાજ્યોના સંબંધો બહુ શું કહેવાય જટિલ હતા. અચ્છા. એ માત્ર લડાઈના નહોતા, ઘણીવાર રાજકીય જોડાણો પણ થતા. જહાંગીર દક્ષિણ ભારતમાં પોતાનો પ્રભાવ વધારવા માંગતો હતો. અને એના માટે એને રાજપૂત રાજાઓની જરૂર હતી? ચોક્કસ, એમની લશ્કરી કુશળતાની. એટલે સૌરાષ્ટ્રના રાજા વિભાજી પણ આ અભિયાનમાં જોડાય છે. ઓકે, એટલે આ એક રાજકીય જરૂરિયાત હતી. તો એ અભિયાનમાં જાય છે, જીતે છે, અને પછી? હા, વિજય પછી જ્યારે રાજા વિભાજી ઉજ્જૈનથી પાછા ફરે છે ત્યારે એ પોતાની સાથે ખાલી જીતની યાદો નથી લાવતા. તો શું લાવે છે? ઠાકોરજીના 2 દિવ્ય સ્વરૂપો, એક શ્રી બાલમુકુંદલાલજી અને બીજા શ્રી બાલકૃષ્ણલાલજી. વાહ! અને આ મૂર્તિઓની રાજમહેલમાં એકદમ ધામધૂમથી સ્થાપના થાય છે. આખા મહેલમાં ભક્તિનો માહોલ છવાઈ જાય છે. અને અહીંથી વાર્તા એક રાજકીય ઘટનામાંથી ફરીને એક પારિવારિક અને આધ્યાત્મિક કથા બને છે. હવે એન્ટ્રી થાય છે કુંવરી દેવદબાની. સૌરાષ્ટ્રની મીરાબાઈ. હા, આ બહુ મોટું બિરુદ છે. મીરાબાઈ સાથે સરખામણી કેમ? શું એમની ભક્તિ એટલી અલગ હતી? બિલકુલ. જુઓ, મીરાબાઈએ રાજવી પરંપરાઓને કૃષ્ણ ભક્તિ માટે પડકારી હતી. દેવદબાના કિસ્સામાં પણ કંઈક એવું જ છે. કેવી રીતે? એ નાનપણથી જ ઠાકોરજીની મૂર્તિઓને ખાલી પૂજતા નહોતા, એમને પોતાના મિત્ર માનતા. અચ્છા. એમની સાથે એકાંતમાં વાતો કરે, રમે, અને સ્ત્રોતો તો એમ પણ કહે છે કે ખડખડાટ હસે પણ ખરા. હવે રાજમહેલના શિષ્ટાચારમાં આ બધું અસામાન્ય ગણાય. હું સમજી શકું છું. અને આના લીધે જ સમસ્યા શરૂ થઈ હશે, નહીં? રાજા રાણી માટે તો આ ચિંતાનો વિષય બન્યો જ હશે. ચોક્કસ. વાત જાણે એમ છે કે જ્યારે રાજા અને રાણી કુંવરીના ઓરડામાંથી કોઈ પુરુષનો અવાજ સાંભળે છે ત્યારે એ ગભરાઈ જાય છે. સ્વાભાવિક છે. રાજકુમારીના ઓરડામાંથી આવો અવાજ એ સમયે રાજપરિવારની પ્રતિષ્ઠા, આબરૂ એ જ બધું હતું. એટલે એમને શંકા ગઈ, બહુ ઊંડી શંકા. એટલી કે એમણે સિપાહીઓનો પહેરો પણ ગોઠવી દીધો, પણ કોઈ અંદર બહાર જતું દેખાય નહીં, છતાં અવાજ તો આવ્યા જ કરે. 1 મિનિટ, માત્ર એક શંકાના આધારે પોતાની જ દીકરીને ઝેર પીવાનો આદેશ? આ બહુ આત્યંતિક પગલું નથી લાગતું? આત્યંતિક જ હતું. એ બતાવે છે કે એ લોકો કેટલા ડરી ગયા હશે. રાજવી પરિવારોમાં અપકીર્તિનો ડર એ મૃત્યુ કરતાં પણ મોટો ગણાતો. એમના માટે જો આ વાત બહાર આવે તો આખા રાજ્યની આબરૂ જાય. મતલબ આ આદેશ એક ક્રૂર પરીક્ષા જેવો હતો. અને અહીં વાર્તામાં ચમત્કાર થાય છે. દેવદબા પોતાની માતાના હાથે આપેલો ઝેરનો પ્યાલો પી જાય છે અને એમને કશું જ નથી થતું, જાણે અમૃત પીધું હોય. આ તો ગજબ કહેવાય. બરાબર. આ ક્ષણ બધું બદલી નાખે છે. જેને આપણે પરચો કહીએ ને, શ્રદ્ધાનો જીવંત પુરાવો. રાજા રાણી તો સ્તબ્ધ. એમને પોતાની ભૂલ સમજાઈ ગઈ હશે. તરત જ એમને સમજાયું કે આ કોઈ સામાન્ય ઘટના નથી, આમાં કોઈ દૈવી શક્તિ છે. એ તરત કુંવરી પાસે સત્ય જાણવા જાય છે. પણ દેવદબ્બા પોતે કશું નથી કહેતા. એ રાજા રાણીને નજીકના ગામના એક અંધ સુથાર દંપતી પાસે મોકલે છે, પીતાંબરદાસ અને હીરાબાઈ. આ પણ થોડું વિચિત્ર છે. એક અંધ દંપતી પાસે જ કેમ? એમાં એક ઊંડો સંકેત છે. આપણી પરંપરામાં મનાય છે કે જેમની પાસે ભૌતિક દૃષ્ટિ નથી હોતી
એમની પાસે અંતર્દૃષ્ટિ હોય છે. દિવ્ય દૃષ્ટિ. હા, એ ભૌતિક જગતની પેલે પાર જોઈ શકે છે. દેવદબ્બા કદાચ એવું કહેવા માંગતા હતા કે આ સત્ય એ શ્રદ્ધાની આંખોથી જ દેખાશે. અને એ અંધ દંપતી રાજાને જે કહે છે એનાથી બધું સ્પષ્ટ થઈ જાય છે. શું કહે છે? એ કહે છે, હે રાજન, તમારે ત્યાં તો સાક્ષાત મીરાબાઈ પધાર્યા છે અને જેની સાથે તે વાતો કરે છે તે તો ત્રિલોકના નાથ પોતે છે. બસ આ સાંભળીને રાજા રાણીનો બધો ભ્રમ દૂર થઈ જાય છે. એમને પારાવાર પછતાવો થાય છે. અને આ ઘટના પછી દેવદબ્બાનું સ્થાન રાજમહેલમાં બદલાઈ ગયું હશે. ચોક્કસ. હવે એ માત્ર રાજકુમારી નથી પણ એક દૈવી આત્મા તરીકે પૂજાય છે. તેમની ભક્તિમાં કોઈ ખલેલ ન પહોંચે એનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. તો હવે જ્યારે એમનો આ દૈવી દરજ્જો સ્થાપિત થઈ ગયો ત્યારે એમના લગ્નનો પ્રશ્ન તો ઊભો જ રહ્યો હશે. બરાબર. રાજવી કર્તવ્યો તો નિભાવવા જ પડે. એમના લગ્ન ચિત્તલના રાજપૂત સરવૈયા કુળમાં નક્કી થાય છે. અને હવે આવે છે વાર્તાનો સૌથી મહત્વનો વળાંક. કરિયાવર. હા, અહીંયા જ સૌથી રસપ્રદ ભાગ આવે છે. એમને પૂછવામાં આવે છે કે કરિયાવરમાં શું જોઈએ. એ કોઈ સોનું, ચાંદી, હીરા, મોતી નથી માંગતા. એ શું માંગે છે? પોતાના પ્રાણથી પણ પ્યારા ઠાકોરજીના 2 સ્વરૂપોમાંથી એક, શ્રી બાલમુકુંદજીની મૂર્તિ. વાહ. મતલબ એમના માટે ભૌતિક વસ્તુઓનું કોઈ મૂલ્ય જ નહોતું. બિલકુલ. એ પોતાનું આધ્યાત્મિક જીવન પોતાની સાથે લઈ જવા માંગતા હતા. રાજા રાણી ભારે હૈયે પણ દીકરીની ઈચ્છા પૂરી કરે છે. અને વિદાય વખતે એમના પિતા એમને એક શિખામણ આપે છે, જે પહેલાં તો એક સામાન્ય સલાહ લાગે, પણ એ જ આખી વાર્તાને નવી દિશા આપે છે. એ શબ્દો બહુ મહત્વના છે. શું હતા એ શબ્દો? પિતા કહે છે, બેટા, બધાની કાંધેથી ધૂંસરી ઉતરે ત્યાં ઠાકોરજીને પધરાવજો અને રાજભોગ ધરાવજો. ધૂંસરી ઉતરે ત્યાં એટલે કે જ્યારે આખી જાન થાકીને આરામ કરવા રોકાય, મુસાફરીનો ભાર હળવો થાય, ત્યારે ઠાકોરજીની સ્થાપના કરીને એમને ભોગ ધરાવો. સમજાયું. તો જાન રાજકોટથી ચિત્તલ જવા નીકળે છે. એ સમયની મુસાફરી બળદગાડા અને રથમાં લાંબી અને થકવી દેનારી હશે. હા. રસ્તામાં ચિત્તલની હદમાં બોડકી ગામ પાસે એક સુંદર વાડી આવે છે. બધા બહુ થાકી ગયા હોવાથી ત્યાં આરામ કરવા રોકાય છે. અને દેવદબ્બાને એમના પિતાના શબ્દો યાદ આવે છે. બરાબર. જાન રોકાય છે, બધાની ધૂંસરી ઉતરી છે. એટલે એ ઠાકોરજીને રથમાંથી ઉતારીને વાડીમાં એક વૃક્ષ નીચે પધરાવે છે. અને રાજભોગ ધરાવે છે. હા, વિધિપૂર્વક. આ એમની શ્રદ્ધા બતાવે છે. થોડો આરામ કરીને જ્યારે જાન ફરીથી ચાલવાની તૈયારી કરે છે ત્યારે એક નાટકીય ઘટના બને છે. શું થાય છે? રથના પૈડાની ધરી તૂટી જાય છે અને ચારે કોર બૂમ પડે છે, ધરી ભાંગી ગઈ, ધરી ભાંગી ગઈ. અને અહીંયા જ દેવદબ્બાની સમજ જે છે ને એ મંત્રમુગ્ધ કરનારી છે. કેવી રીતે? બીજા બધા માટે આ એક સામાન્ય અકસ્માત છે, એક યાંત્રિક ખામી. હા. પણ દેવદબ્બા તરત જ 2 વાત જોડી દે છે. એમના પિતાના શબ્દો ધૂંસરી ઉતરે ત્યાં અને આ ઘટના ધરી ભાંગી. ઓહ, એટલે એ એક યાંત્રિક ખામીને દૈવી સંકેત તરીકે જુએ છે. આ તો ગજબની શ્રદ્ધા કહેવાય. હા. એમની દ્રષ્ટિએ ઠાકોરજી પોતે જ ઈચ્છે છે કે એમની યાત્રા અહીં જ પૂરી થાય. ધૂંસરી ઉતરવીનો સાચો અર્થ હવે પ્રગટ થયો. બરાબર. ઠાકોરજીએ રથની ધરી તોડીને સંકેત આપ્યો કે મારે અહીં જ બિરાજમાન થવું છે. આ શ્રદ્ધાનો એ તબક્કો છે જ્યાં તર્ક પાછળ રહી જાય છે. તો પછી શું થયું? દેવદબ્બા પોતાના પતિ અને સાસરિયાને સમજાવે છે કે આ ભગવાનની ઈચ્છા છે. અને સરવૈયા કુટુંબ પણ એમની દિવ્યતાને જાણતું હતું, એટલે એ લોકો આ વાત સ્વીકારી લે છે. શ્રી બાલમુકુંદજીને એ જ વાડીમાં સ્થાપિત કરવામાં આવે છે. અને જે જગ્યાએ રથની ધરી ભાંગી હતી એ જગ્યા પર જે ગામ વસ્યું એનું નામ સમય જતાં ધરાઈ પડ્યું. શું વાત છે! ધરી પરથી ધરાઈ. હા. અને આ માત્ર લોકવાયકા બનીને નથી રહી ગયું. એટલે એને સંસ્થાકીય સ્વરૂપ મળ્યું. સ્ત્રોતો કહે છે કે ઈસવીસન 1755માં, એટલે કે આ ઘટનાના લગભગ 140 વર્ષ પછી, ઠાકોરજીની નિયમિત સેવા પૂજા માટે ગુજરાતના કડી કલોલના જોશી વશરામભાઈ અને એમના દીકરા મુલજીભાઈને પૂજારી તરીકે નિયુક્ત કરાયા. અચ્છા, એટલે એક દસ્તાવેજી ઇતિહાસ બન્યો. બિલકુલ. અને એમને ખાલી જવાબદારી નહોતી આપી, સેવા પૂજાના બદલામાં જમીન અને રહેવા માટે ઘર પણ આપ્યું. અને આ બધું કદાચ મૌખિક નહીં હોય. ના, જરાય નહીં. આ બધી વિગતો તાંબાના પતરા પર કોતરાવવામાં આવી હતી, જે એક કાયમી દસ્તાવેજ બની ગયો.
તો એક ઘટનામાંથી એક નામ બન્યું અને નામમાંથી એક કાયમી તીર્થસ્થળ. આજે આ હવેલીનું શું મહત્વ છે? આજે પણ આ હવેલીનું વિશેષ મહત્વ છે. એક બહુ રસપ્રદ વાત છે. કઈ? સામાન્ય રીતે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવો બાધા કે માનતામાં નથી માનતા. એ લોકો સેવામાં માને છે, સોદામાં નહીં. બરાબર. પણ એના બે મોટા અપવાદ ગણાય છે. એક તો રાજસ્થાનમાં આવેલી શ્રીનાથજીની મુખ્ય હવેલી. અને બીજી? અને બીજી આ ધરાઈની શ્રી બાલમુકુંદ હવેલી. ખરેખર આ તો બહુ મોટી વાત કહેવાય. શ્રીનાથજી સાથે સરખામણી. ચોક્કસ. આ બતાવે છે કે ભક્તોની શ્રદ્ધામાં આ સ્થળનું સ્થાન કેટલું ઊંચું છે. તે ચિત્તલના સરવૈયા કુટુંબના ઇષ્ટદેવ પણ છે. અને ત્યાં સેવા પૂજાની પરંપરા કેવી છે? આજે પણ પુષ્ટિમાર્ગીય પરંપરા મુજબ દિવસમાં 8 વખત દર્શન ખુલે છે. સવારે 4 અને સાંજે 4. આરતી સમયે નગારા વાગે છે. અને તહેવારો? ફૂલડોલ, જન્માષ્ટમી, અન્નકૂટ બધા તહેવારો ખૂબ ધામધૂમથી ઉજવાય છે. અને પેલા પૂજારીઓનું શું થયું? જોશી વશરામભાઈના પરિવારનું? સૌથી અદ્ભુત વાત એ જ છે. આજે પણ લગભગ 270 વર્ષ પછી જોશી વશરામભાઈના વંશજો જ પેઢી દર પેઢી અહીં સેવા પૂજા કરે છે. આ તો એક જીવંત પરંપરા છે. એક અતૂટ અને જીવંત પરંપરા. અને એટલે જ આ ગામ હવે ખાલી ધરાઈ નથી, એ ગર્વભેર શ્રી બાલમુકુંદજીના ધરાઈ તરીકે ઓળખાય છે. તો એક સમ્રાટના સૈન્ય અભિયાનથી શરૂ થયેલી સફર, એક રાજકુમારીની શ્રદ્ધા, એક ચમત્કાર અને છેવટે રથની તૂટેલી ધરીના કારણે એક પવિત્ર તીર્થધામના નિર્માણ સુધી પહોંચી. આ વાર્તા ખરેખર બતાવે છે કે શ્રદ્ધા કેવી રીતે ઇતિહાસ અને ભૂગોળ બંનેને આકાર આપી શકે છે. અને આ એક બહુ મહત્વપૂર્ણ વિચાર તરફ લઈ જાય છે. કયા વિચાર તરફ? આપણે રોજ કેટલાય ગામ, શહેર, રસ્તાઓના નામ સાંભળીએ છીએ. એને બસ સ્વીકારી લઈએ છીએ. બરાબર. પણ આપણે ભાગ્યે જ એની પાછળની વાર્તા જાણવાનો પ્રયત્ન કરીએ છીએ. ધરાઈ ગામનું નામ એ જીવંત ઉદાહરણ છે કે ક્યારેક એક નામ ખાલી શબ્દ નથી હોતો. એમાં આખો ઇતિહાસ સમાયેલો હોય છે. ઇતિહાસ, શ્રદ્ધા અને દૈવી ઈચ્છા તરીકે જોવામાં આવેલી એક ક્ષણ આ વિચારવા પર મજબૂર કરે છે કે આપણી આસપાસના સ્થળોના નાનોમાં આવી કેટલી વાર્તાઓ છુપાયેલી હશે. ખરું. આપણે જે નકશાને ખાલી ભૌગોલિક રેખાઓ તરીકે જોઈએ છીએ એ કદાચ ચમત્કારો, વચનો અને તૂટેલી ધરીઓ જેવી અસંખ્ય વાર્તાઓનું એક મોટું પુસ્તકાલય છે. બસ કોઈના ઊંડા ઉતરવાની રાહ જોઈ રહ્યું છે. જય શ્રી કૃષ્ણ.